श्रीकन्या प्राथमिक विद्यालय कालावड़, धोरण 8, सेमिस्टर बीजू, पाठ 3, भारतमा राष्ट्रवाद। राष्ट्रवाद एटले पोताना राष्ट्र प्रत्ये एकात्मकता अने गौरवनी भावना। जरूर पड़े त्यारे पोताना राष्ट्र प्रत्ये तन मन अने धन न्योछावर करवा तैयार रहेवानी भावना, एटले के देश माटे आपणे कंईक करी छूटवानी जे भावना जे दरेक व्यक्तिओमां रहेली होय छे एना विशेनी वात करेली छे। ભારતમાં રાષ્ટ્રીય જાગૃતિના પરિબળો, ખાસ કરીને ઈસવીસન 1857નો જે સ્વાતંત્ર્ય સંગ્રામ હતો ત્યાર પછી છે વિકાસ પામ્યા છે। આધુનિક રાષ્ટ્રવાદનો સૌ પ્રથમ ઉદ્ભવ છે એ યુરોપમાં જોવા મળે છે। નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની જે ક્રાંતિઓ થયેલી છે તે આ બધું જ આપણે પહેલા સેમિસ્ટરમાં છે એ 1857નો સંગ્રામ જે પાઠ આપણે સમજ્યા છીએ એમાં પણ આવી ગયેલું છે। ત્યાર પછી આવે છે ઇટાલી અને જર્મનીનું એકીકરણ વગેરે પરિબળોએ યુરોપમાં છે એ રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં છે એ મહત્વની ભૂમિકા ભજવેલી છે। ભારતમાં છે એ બ્રિટિશ શાસન હતું, બ્રિટિશરોના સંપર્કના પરિણામે ભારતીયોને છે એ રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં છે એ ઘણા બધા ફેરફારો થયેલા હતા। ભારતમાં આધુનિક રાષ્ટ્રવાદને ઘડનારા પરિબળો છે એ ઊભા થયા હતા। આપણા દેશમાં આપણું રાજ્ય એટલે કે સ્વરાજ જોઈએ, બરાબર, કે આપણા દેશમાં છે એ આપણું જ રાજ હોવું જોઈએ, બરાબર। બ્રિટિશરો છે એ પોતાનું જે શાસન ચલાવે એ એમ કે ચાલવું જોઈએ નહીં, આ વિચાર દેશના શિક્ષિત અને બુદ્ધિશાળી લોકોમાં છે એ બ્રિટિશ શાસન દરમિયાન છે એ વિચાર છે એ ફેલાતો ગયેલો હતો। દેશવાસીઓમાં રાષ્ટ્રીય એકતાની જે ભાવના હતી એ શું થઈ તો કે જાગૃત થઈ હતી। રાષ્ટ્રવાદની ભાવના ઉત્પન્ન કરનારા પરિબળો વિશે હવે આપણે અભ્યાસ કરીશું। એમાંનું સૌ પ્રથમ છે રાજકીય પરિબળ, કે અંગ્રેજોની આર્થિક નીતિએ ભારતને શું હતું તો કે સાવ પાયમાલ કરી નાખવાનું હતું, એટલે કે ભારતને છે એ સાવે સાવ ખાલી કરી નાખવાનું હતું। અંગ્રેજો છે એ શું કરતા હતા તો કે ભારતમાંથી જ કાચો માલ છે એ ઇંગ્લેન્ડ લઈ જતા અને ત્યાં ઉત્પાદિત કરેલો તૈયાર માલ છે એ ભારતની બજારોમાં વેચતા હતા। ઇંગ્લેન્ડથી ભારત આવતા જે તૈયાર માલ પર છે એ નજીવી એટલે કે એની ઉપર ટેક્સ લાગતો, એટલે કે જકાત લેવાતી હતી, કે જ્યારે હિન્દમાં ઉત્પન્ન થતા તૈયાર માલ ઉપર કોઈ પણ જાતની છે એ જકાત લેવામાં ન આવતી હતી। પરિણામે ભારતમાં ઉત્પન્ન થતો માલ છે એ ભારતને ને ભારતને કેવો મળવા લાગ્યો તો કે મોંઘો મળવા લાગ્યો, કે જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પન્ન થતો માલ એટલે કે ભારતમાં છે એ શું કરતો હતો તો કે સસ્તી કિંમતે છે એ એને વેચી શકાતો હતો। આ હરીફાઈમાં ભારતના જે નાના નાના જે બધા ઉદ્યોગો હતા, હસ્ત ઉદ્યોગ છે, ઉદ્યોગ ધંધા છે, એ સામે એમ કે ટકી શક્યા નહીં। પરિણામે છે એ શું થયું તો કે કારીગર વર્ગ છે એ સાવ બેકાર બની ગયો અને ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની જે અંગ્રેજોની જે નીતિ હતી એના સામે પ્રજામાં છે એ રાષ્ટ્રીય જાગૃતિ વધતી જતી હતી। ત્યાર પછીનું આપણે જોઈએ વાહન અને સંદેશાવ્યવહાર, તો કે ભારતમાં રેલવે, તાર, ટપાલ, જમીન તથા જળ વ્યવહારના માર્ગો લશ્કરી, આર્થિક અને રાજકીય કારણોસર છે એ શું હતા તો કે વિકસાવવામાં આવ્યા હતા, છતાંય તેનાથી દેશના લોકોને છે કોઈ પણ જાતનો લાભ છે એ ભારતના લોકોને થતો ન હતો। આ સાધનોથી ઝડપી વિકાસથી એટલે કે વિશાળ દેશના માનવી છે એ શું થવા લાગ્યા હતા તો કે એકબીજાથી નજીક આવવા લાગ્યા હતા। કારીગર તથા વેપારી વર્ગ છે એ ધંધાર્થે છે એ શું કરતા તો કે એકબીજાના પ્રદેશોમાં જવા લાગ્યા હતા। તેમની વચ્ચે વિચારોની આપલે વધી, તેમના સંપર્કો વધવાથી જ્ઞાતિ, કોમ અને પ્રદેશના જે કાંઈ પણ ભેદભાવો હતા એ દિવસે ને દિવસે કેવા થતા ગયા, ઓછા થતા ગયા હતા। રાષ્ટ્રીય નેતાઓ
તેમના વિચારો તથા યોજનાઓ છે એ પ્રજાના તમામ વર્ગોમાં છે એ ધીમે ધીમે શું થવા લાગ્યું તો કે ફેલાવા લાગેલી હતી. તો કે પ્રાદેશિક કક્ષાના બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી ઊભી થઈ કે જેણે છે એ સ્વરાજની શું કરી તો કે સિદ્ધિમાં નોંધપાત્ર ફાળો છે એ આપ્યો હતો. ત્યાર પછી છે શિક્ષણ અને સાહિત્ય. જોઈએ આપણે કે ભારતીય રાષ્ટ્રવાદના ઉદયમાં અંગ્રેજી કેળવણીનો પણ ખૂબ મોટો ફાળો છે એ રહ્યો છે કે આ કેળવણીના કારણે પશ્ચિમની વિચારસરણીના દ્વાર છે શું થયા તો કે ખુલી ગયા. વિશ્વનું ઘણું બધું સાહિત્ય છે ઈસેમાં આપણને જોવા મળે છે તો કે અંગ્રેજીમાં જોવા મળે છે. આપણા દેશના લોકો અંગ્રેજી ભાષા શીખ્યા અને વિશ્વના જે દરેક પ્રવાહો હતા એનાથી શું થઈ ગયા તો કે માહિતગાર થઈ ગયા. આના કારણે અમેરિકન સ્વાતંત્ર્ય સંગ્રામમાંથી લોકશાહીની તથા ફ્રાન્સની ક્રાંતિમાંથી સ્વતંત્રતા સમાનતા અને બંધુત્વની જે ભાવના હતી બરાબર છે એની આપણને લોકોને પ્રેરણા મળી કે એની આત્મશ્રદ્ધા છે એ વધી અને સૌ ભારતના ઉજ્જવળ ભાવિની છે શું કરવા લાગ્યા તો કે કલ્પના કરવા લાગ્યા કે હવે આપણો દેશ છે એ પણ જે બીજા બધા વિશ્વના જે દેશો છે એની સાથે આપણે ઊભા રહી શકશું એવા દરેક વિચારો છે દરેક વ્યક્તિના મનમાં આવવા લાગ્યા કે દેશની પ્રાદેશિક ભાષાઓમાં નવલકથાઓ નાટકો વાર્તાઓ કાવ્યો અને ગીતો વગેરે લખાયા અને આ સાહિત્ય રાષ્ટ્રભક્તિનો સંદેશ છે એ દરેક લોકોને છે શું થયું તો કે મળતો ગયો હતો. ત્યાર પછી આવે છે વર્તમાન પત્ર. રાષ્ટ્રીય ચેતના ફેલાવવામાં વર્તમાન પત્રોએ ખૂબ જ નોંધપાત્ર ફાળો છે એ આપ્યો છે. બંગાળ મુંબઈ મદ્રાસ તથા બીજા પ્રાંતોમાં પ્રસિદ્ધ થતા અખબારોએ સરકારની જે નીતિઓની છે શું કરી હતી ટીકા કરી અને લોકોમાં છે એ શું ઉત્પન્ન કર્યું તો કે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના છે એ દરેકમાં ઉત્પન્ન થતી ગઈ હતી. ભારતનો ભવ્ય વારસો તો કે પાશ્ચાત્ય પુરાતત્વવિદ એલેક્ઝાન્ડર કનિહામ તથા તેના મદદનીશોએ ભારતના અનેક પ્રાચીન સ્થળોએ છે એ ખોદકામ કર્યા. ભારતીય સંસ્કૃતિની ગૌરવગાથાના અનેક અવશેષો છે એ શોધી કાઢ્યા હતા. ભગવાનલાલ ઇન્દ્રજી જેવા ભારતીય પુરાતત્વવિદોએ પણ અનેક પુરાણા અવશેષો છે એ શોધીને ભારતીયોને દેશની સંસ્કૃતિ અને ભવ્યતાનો ખ્યાલ આપ્યો હતો. પશ્ચિમના વિદ્વાનોએ ભારતીય સાંસ્કૃતિક વારસાને લગતી શોધખોળો પણ ઘણી બધી કરેલી હતી. ભારતના વિદ્વાનો પણ જોડાયા પુસ્તકો પણ લખાયા ગૌરવપૂર્ણ સાહિત્ય અને સંશોધનથી દેશવાસીઓની છે જે રાષ્ટ્રીય જે અસ્મિતા હતી એ પણ શું થવા લાગી તો કે દરેક જગ્યાએ છે એ જાગૃતિના દ્વાર છે એ આપણા માટે શું થયા હતા તો કે ખુલી ગયા હતા. ત્યાર પછી આવે છે કે હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની જે સ્થાપના થઈ હતી એના વિશેની વાત કરેલી છે કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં બરાબર જે કેટલાક પરિબળો એટલે કે પ્રાદેશિક એની જે સંસ્થાઓ છે એનો ફાળો છે એ ખૂબ જ નોંધપાત્ર રહ્યો હતો અને આ સંસ્થાઓ છે એ રાષ્ટ્રીયની છે મહાસભાની સ્થાપનામાં પણ ખૂબ મુખ્ય ભૂમિકાઓ છે એ ભજવેલી હતી. શું કહે છે જો અલગ અલગ જગ્યાએ જેટલી જગ્યાએ જે જે કોંગ્રેસની સ્થાપના થઈ છે તો કે કઈ કઈ જગ્યાએ થઈ છે બરાબર તો કે જો બંગાળ બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી તો કે એની સ્થાપના ક્યાં થઈ હતી તો કે કોલકાતામાં થયેલી હતી. ત્યાર પછી છે મદ્રાસ નેટિવ સભા તો કે એ ચેન્નઈમાં છે બરાબર એટલે કે હાલનું જે મદ્રાસ છે તે. પછી ઇન્ડિયન એસોસિએશન બરાબર તો કે એ ક્યાં થઈ હતી તો કે કોલકાતામાં. પછી બોમ્બે એસોસિએશન એટલે કે એ મુંબઈમાં થઈ હતી અને સાર્વજનિક સભા પુણેમાં એટલે કે આવી પાંચ જગ્યાએ અલગ અલગ સંગઠનો છે એ લોકોના ઉભા થયા હતા. સર એલન એટલે કે ઓક્ટેવિયન વ્યુમ એટલે કે એ ઓ વ્યુમ નામના નિવૃત્ત અંગ્રેજ અધિકારીને ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય તેટલું હવે એમ કે સલામત રહ્યું નથી. તેઓ માનતા કે જનતામાં ફેલાયેલ અસંતોષને ઘટાડવામાં નહીં આવે તો 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેવી ઘટના ફરીથી એમ કે આજે પણ બની શકશે. આ જન આક્રોશ રોકવા તેમણે બંધારણીય સંસ્થા સ્થાપવાનું વિચાર્યું. તત્કાલીન વાઇસરોય ડફરિનને સમજાવ્યા અને નિવૃત્ત અધિકારીના વિચારને કારણે વાઇસરોયનો પણ ટેકો છે એ ઓ વ્યુમને મળ્યો હતો.
એઓ વ્યુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885માં છે એ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી. મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28 ડિસેમ્બર 1885ના રોજ વ્યોમેશચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે છે તેનું પ્રથમ અધિવેશન છે એ મળ્યું હતું. તેમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી કેટલા તો કે 72 જેટલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. તેમાં દાદાભાઈ નવરોજી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોજશા મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, દિનસા વાંછા વગેરે મુખ્ય આગેવાનો હતા અને દેશની અનેક સમસ્યાઓ ઉપર દરેક જણાએ છે શું કર્યું હતું ચર્ચા વિચારણા કરેલી હતી, જે તમે જોઈ શકો છો કે કેવી રીતે જે સભાનું આયોજન એ સમયમાં થયેલું હતું એની એક ઝલક તમે જોઈ શકો છો. એનું પ્રથમ અધિવેશન જે મુંબઈમાં 1885માં મળેલું હતું તે બરાબર ત્યાર પછીનું એનું અધિવેશન હતું. બરાબર, જો પહેલું અધિવેશન છે એ ક્યાં હતું તો કે મુંબઈમાં હતું. ત્યાર પછીનું જો બીજું અધિવેશન છે એ ક્યાં હતું તો કે કોલકાતામાં. બરાબર, તો કે એના પ્રમુખ કોણ હતા તો કે દાદાભાઈ નવરોજી. એનું વર્ષ કયું હતું તો કે 1886 અને કુલ કેટલા સભ્ય હતા તો કે 432. જે આપણે શરૂઆતમાં જોયું કે જે પ્રથમ અધિવેશન છે જે ભરાણું હતું કે એમાં 72 જેટલા સભ્યો હતા. બરાબર, એટલે કે ધીમે ધીમે એની જે સભ્ય સંખ્યા હતી એ પણ શું થતી ગઈ તો કે જેમ જેમ એનું વર્ષ છે એ પૂર્ણ થતું જેમ એમ એની સંખ્યામાં પણ વધારો થતો ગયો હતો. ત્યાર પછીનું ત્રીજું અધિવેશન છે એ ક્યાં હતું તો કે મદ્રાસમાં હતું. એના પ્રમુખ કોણ હતા તો કે બદરુદ્દીન તૈયબજી. અને એ ક્યારે ભરાણું હતું તો કે 1887. એના કુલ કેટલા સભ્યો હતા તો કે 607. આ તમને પરીક્ષામાં પણ આના પ્રશ્ન છે એ પૂછાઈ શકે છે કે જ્યારે પ્રથમ અધિવેશન હતું એના પ્રમુખ કોણ હતા, બીજું અધિવેશન હતું તો કે એની સભ્ય સંખ્યા છે એ કેટલી હતી અને કયું સ્થળ છે. બરાબર, કે જે અધિવેશનો ભરાયેલા હતા તો કે એમાં ત્રીજું અધિવેશન છે એ કઈ જગ્યાએ છે એ ભરાયું હતું. આ તમને એક એક વાક્યમાં પણ પ્રશ્ન છે એ પૂછાઈ શકે છે. ત્યાર પછી છે કે મહાસભાની પ્રથમ તબક્કાની જે કામગીરી હતી એ કઈ હતી તો કે 1885 થી 1905. બરાબર છે, આપણે જોઈએ કે મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી છે એ બંધારણીય હતી. મહાસભાએ સરકાર સમક્ષ છે એ શું રજૂ કર્યું તો કે રાજકીય હકો છે, આર્થિક અને સામાજિક વિકાસ અને શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજ સરકારે છે એ શું કરી હતી તો કે અવગણી હતી. આ માંગણીઓએ ભવિષ્યની લડત માટે મજબૂત પાયો છે એ નાખી દીધેલો હતો. સરકારી નોકરીઓમાં હિન્દીઓને વધારે પ્રમાણમાં લેવા, લશ્કરી અને મુલકી ખાતાઓ થતો ખર્ચ છે એ ઘટાડવો, એટલે કે જે ખાતાના જે બધા કર્મચારીઓ છે એનો જે ખર્ચ છે એ શું કરવાનો તો કે ઘટાડી દેવાનો, ખેડૂતોને દેવામાં રાહત આપવી અને ગૃહ ઉદ્યોગોને સજીવન કરવા વગેરે માંગણીઓ છે એ કરવામાં આવતી હતી. મહાસભા દ્વારા કેન્દ્રીય તેમજ પ્રાંતિક ધારાગૃહોનો વિસ્તાર કરી અને તેમાં 50% સભ્યો છે એ કેવા રાખવા તો કે ચૂંટાયેલા રાખવા તથા કારોબારીને શક્ય એટલી હદે ધારાસભાને જવાબદાર બનાવી. જેવા ઠરાવ મીન્સ કે એના કાયદાઓ જે એના નિયમો છે એ એટલે કે પસાર કરવામાં આવ્યા હતા. મહાસભાની રજૂઆતના લીધે સરકારે છે એ અખબારો પરના નિયંત્રણો દૂર કરી અને વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય આપતા છે એ કાયદાઓ શું કર્યા હતા તો કે પસાર કર્યા હતા. મહાસભાએ શિક્ષિત વર્ગમાં રાષ્ટ્રીય ચેતના જગાવી તેને રાજકીય તાલીમ આપી અને તેનાથી ભવિષ્યમાં છે એ સ્વાતંત્ર્ય સંગ્રામો માટે છે યોગ્ય નેતાઓ છે એ એના દ્વારા છે એ આપણને મળેલા હતા. ત્યાર પછી આપણે જોઈએ ભારતના ભાગલા પાડો અને રાજ કરો જે અંગ્રેજોની નીતિ હતી કે દરેક જગ્યાએ છે એ કોઈ એક નહીં પણ અલગ અલગ જગ્યાએ છે એ અલગ અલગ જગ્યાએનું રાજ, એટલે કોઈ છે એ પોતે પ્રમુખનો દરજ્જો છે એ કોઈ ભોગવી શકે નહીં દરેક જગ્યાએ. આપણે જોઈએ કે હિન્દી રાષ્ટ્રીય મહાસભા એટલે કે કોંગ્રેસની સ્થાપનાની શરૂઆતમાં જ અંગ્રેજ શાસકો તેના પ્રત્યે છે એ કેવા હતા તો કે સહાનુભૂતિ ધરાવતા હતા, પરંતુ થોડા સમયમાં જ તેઓ વિરોધી બની ગયા. કોંગ્રેસના અધિવેશનમાં શરૂમાં સરકારી અધિકારીઓ છે એટલે કે અંગ્રેજી સરકારી અધિકારીઓ
એ લોકો હાજર રહેતા હતા અને પાછળથી સરકારે તેમને કોંગ્રેસના અધિવેશનમાં હાજરી આપવા ઉપર પણ શું કરી દીધો તો કે પ્રતિબંધ મૂકી દીધો. ગવર્નર જનરલ કરઝને રાષ્ટ્રીયતા વિરોધી કેટલાક પગલાઓ છે એ ભર્યા અને ભારતના લોકમતની છે શું કરી તો કે અવગણના કરી. તેણે ભાગલા પાડો અને રાજકારણોની નીતિ અપનાવી. આ તમને પરીક્ષામાં પણ એક એક માર્કમાં છે, આમાંથી પ્રશ્ન જવાબ પૂછાય શકે કે બંગાળનું ઈસવીસન 1905માં છે એ વાઇસરોય કરઝને શું કર્યું હતું તો કે વિભાજન કરેલું હતું. બરાબર, આપણે અહીંયા સુધી રાખીએ, બાકીનું છે એ બીજા લેક્ચરમાં જોશું.